ગણિત ચેપ્ટર નંબર 3 ની શરૂઆત કરેલી હતી. કેટલા ચોરસ? પાના નંબર 47 46 પર આપણે પહોંચ્યા હતા. તો નોટ, પેન્સિલ, સ્કેલ, ઇરેઝર અને પાઠ્યપુસ્તક સાથે લઈને બેસવું. તો જોઈએ પાના નંબર 46. આ બધા 12 આકારોને કાર્ડ શીટ પર દોરી તેને કાપી લો. આ 12 આકારોને બીજી અન્ય રીતે ગોઠવવાનો પ્રયત્ન કરો જેથી 10 × 6 નો લંબચોરસ બને. તમે આવું કરી શક્યા? બરાબર. પછી છે બીજો કોયડો ઉકેલવી. તમારે આ બધા 12 આકારોમાંથી 5 × 12 નો લંબચોરસ બનાવવાનો છે. તેના માટે પણ 1000 કરતા વધારે રીતો છે. જો તમે એક રીત પણ શોધી શકો તો ખૂબ જ સરસ. રમતનો સમય. અહીં એક શતરંજનું બોર્ડ છે. તમારા મિત્ર સાથે 12 આકારનો એક સમૂહ લઈ આ રમત રમવાની છે. પહેલો ખેલાડી સમૂહમાંથી એક આકાર લઈને આ બોર્ડ પર એવી રીતે મૂકશે જેથી 5 ચોરસ ઢંકાઈ જાય. બીજો ખેલાડી બીજો એક આકાર લઈને આ બોર્ડ પર એવી રીતે મૂકશે કે જેથી પહેલા આકાર પર ન આવે. વારાફરતી તમારામાંથી કોઈ આગળ ન વધી શકે ત્યાં સુધી ચાલુ રાખો. જે છેલ્લો આકાર મૂકશે તે વિજેતા ગણાશે. તમારી પોતાની લાદી બનાવો. હવે જોઈશું પાના નંબર 48. ઝીરી એક દુકાનમાં ગઈ અને ત્યાં ભોંયતળિયામાં અલગ અલગ પેટર્નની લાદીઓ જોઈ. આશ્ચર્યચકિત થઈ ગઈ. કેટલીક સુંદર છે આ પેટર્ન. તમે ધોરણ 4 માં પણ શીખી ગયા. ઈંટોની પેટર્ન હાથ, તેમાં લાદીઓની પેટર્ન પણ આવતી. તમે એ લાદી શોધી શકો જેનો વારંવાર ઉપયોગ કરી દરેક ભોંયતળિયાની પેટર્ન બની શકે. દરેક પેટર્નમાં આ લાદી પર વર્તુળ દોરો. તે આપણે કરવાનું નથી. હવે તમારી નોટબુકમાં તમારે આપવાનું છે પાના નંબર 49. તમારી લાદીનો ઉપયોગ કરીને એક પેટર્ન બનાવો. એક કાગળ પર આકારને અંકિત કરી કે જેનું પુનરાવર્તન કરતા જાઓ. પરંતુ ધ્યાન રાખવાનું કે તેમની વચ્ચે કોઈ જગ્યા ન રહે. જીરીએ તેની પીળી લાદીથી એક પેટર્ન બનાવી. તમે લાદીનું ક્ષેત્રફળ જાણો છો? ચાલો નોટબુકમાં હેડિંગ આપજો. જવાબ આપો. પહેલો સવાલ છે તેણે કેટલી લાદીનો ઉપયોગ કર્યો છે? લખીએ જવાબ. તેણે કુલ 12 લાદીનો ઉપયોગ કર્યો છે. પછી છે ઝીરીએ અહીંયા જે તળિયાની પેટર્ન બનાવી છે તેનું ક્ષેત્રફળ કેટલું છે? ઝીરીએ અહીંયા જે તળિયાની પેટર્ન બનાવી છે તેનું ક્ષેત્રફળ કેટલું છે? તો આપણે પહેલા એક લાદીની તળિયાની પેટર્ન બનાવીએ. તો એક ચોરસ દોરવાનો છે. 3 ખાના ઊભા અને 5 ખાના આડા. તો જોઈએ પેલા આવી રીતના એક લાઈન કરવાની છે. પછી એક અહીંયા લાઈન આવી રીતના. પછી અહીંયા એક લાઈન છે અને અહીંયા. તો આવી રીતના તળિયાની પેટર્ન છે. હવે તમને શું કીધું છે કે આનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો લખીએ
લાદી આકારના ક્ષેત્રફળ બરાબર તો કે 6 આખા ચોરસ છે વત્તા 1 અડધા કરતા વધુ છે અને વત્તા 4 અડધા ચોરસ છે તો 6 આખા ચોરસ એટલે 6 ગુણ્યા 1 અડધા કરતા વધુ એટલે એને આખું ગણવાનું અને 4 અડધા ચોરસ એટલે 1 ના છેદમાં 2 2 દુ 4 6 એકા 6 1 એકા 1 અને 2 એકા 2 6 ને 1 7 7 ને 2 9 તો કે 9 ચોરસ સેમી ચાલો 2 મિનિટ રહેવા દઉં છું સારા અક્ષરે નોટબુકમાં લખવાનું છે હવે એની નીચે છે મહાવરો તો આપણે જોઈશું મહાવરો તો ઉપર હેડિંગ આપજો મહાવરો બનાવવાનો પ્રયત્ન કર્યો તેને 2 સેમી બાજુવાળો ચોરસ લઈને નીચે દર્શાવેલા આકારો બનાવ્યા ધ્યાનથી જુઓ આપણે આકારો દોરવાના નથી પણ પહેલો સવાલ છે કયો આકાર પહેલા આપણે આકારો જ દોરી દઈએ એટલે તમારા સમજ માટે સારું પડશે એ આકાર છે बी आकार પછી છે सी आकार પછી છે डी आकार बराबर आ રીતના આકારો છે હવે જોઈએ પેલો સવાલ કયો આકાર તળિયાને ઢાંકશે આ આકારોનું ક્ષેત્રફળ કેટલું છે લખીએ જવાબ આકાર સી અને ડી ની પેટર્ન તળિયાને ખાલી સ્થાન ન રહે તે રીતે ઢાંકશે આ આકારોનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી છે તમને અગાઉ શું કીધું કે આ ચોરસ છે તે કેટલા માપના છે તો કે 2 સેમી લંબાઈના માપના તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ 2 ગુણ્યા 2 એટલે કેટલું થાય 4 ચોરસ સેમી હવે પછી છે નંબર 2 આપીએ
લાદી બનાવીને તમારી નોટબુકમાં અલગ અલગ ચિત્ર બનાવો. તો આપણે એક બનાવશું. લખીએ આ આકારોની લાદી બનાવીને તમારી નોંધપોથીમાં અલગ અલગ ચિત્રો બનાવો. તો આપણે બનાવીએ. બરાબર, આ રીતના તમારે બનાવવાનું છે. હવે છે ત્રીજું. હવે તમે ચોરસમાંથી તમારી પોતાની નવી લાદી બનાવો. શું તમે એ જ ત્રિકોણમાંથી બનાવી શકો છો? હવે તમે ચોરસમાંથી તમારી લાદી નવી લાદી બનાવો. શું તમે એ જ ત્રિકોણમાંથી બનાવી શકો છો? બરાબર, તો આપણે બનાવીએ. આવી રીતના તમારે ત્રિકોણ પણ દર્શાવવાના છે. આવી રીતના દર્શાવવાના છે. 2 મિનિટનો સમય આપું છું. વ્યવસ્થિત સારા અક્ષરે આકૃતિ બધી પેન્સિલથી દોરવાની છે. તો આ થયું તમારું પાના નંબર 49. તો આજે લખાવેલું બધું જ તમારે તમારી પાકી બુકમાં સારા અક્ષરે લખવાનું છે. અને જે પણ આકૃતિઓ દોરાવેલી છે તે પેન્સિલથી અને સ્કેલથી દોરવાની છે. અને પાના નંબર 49 પૂર્ણ અને તમારું ચેપ્ટર નંબર 3 પાઠ્યપુસ્તક અને નોટબુકમાં પણ પૂર્ણ. હવે પછીના નેક્સ્ટ પીરિયડમાં આપણે સ્વાધ્યાય પોથીમાં જોઈશું કેટલા ચોરસ. જ્યારે સ્વાધ્યાય પોથી પુરાવું ત્યારે ફરજિયાત પેન્સિલ અને સ્કેલ અને ઇરેઝર લઈને બેસવું.